જિલ્લા કલેક્ટર ડીએસાના હસ્તે નર્મદા જિલ્લાનો સને 2021-22 ના વર્ષોનો રૂપિયા 910.84 કરોડનો વાર્ષિક ક્રેડિટ પ્લાન ખુલ્લો મુકાયો છે। ચાલુ વર્ષે સૌપ્રથમ જિલ્લામાં મત્સ્યોદ્યોગ, પશુપાલન, મરઘા ઉછેર જેવી સંલગ્ન પ્રવૃત્તિઓ માટે રૂપિયા 99.43 કરોડની ફાળવણી કરવામાં આવી છે। ગત 2020-21ની સરખામણીએ ચાલુ 2021-22 વર્ષના ક્રેડિટ પ્લાનમાં 13.57% વૃદ્ધિ સાથે રૂપિયા 108.97 કરોડનો વધારો। નર્મદા જિલ્લાની લીડ બેંક દ્વારા ચાલુ નાણાકીય વર્ષ 2021-22 વર્ષ માટેનો રૂપિયા 910.84 કરોડનો તૈયાર કરાયેલ। આજરોજ જિલ્લા કલેક્ટર શ્રી બી એ શાહ સાહેબના અધ્યક્ષપણા હેઠળ બેંકની લીડ બેંક તરફથી જિલ્લાની વાર્ષિક ધિરાણ યોજના પ્લાનનું બુકનું વિમોચન કલેક્ટર શ્રી સાહેબના હસ્તે કરવામાં આવ્યું છે। આ વર્ષનો જે ક્રેડિટ પ્લાન છે તે ગયા વર્ષના ક્રેડિટ પ્લાન કરતાં 13.57% વધારો કરવામાં આવ્યો છે। એટલે કે ગયા વર્ષે 108.97 કરોડના ધિરાણનો એમાં મતલબ વધારો કરવામાં આવ્યો, એટલે આ વર્ષે 910.84 કરોડનો ધિરાણનો લક્ષ્યાંક રાખવામાં આવેલ છે। ખેતીવાડી ટર્મ લોનની અંદર 267.68 કરોડનું ધિરાણ, પાક ધિરાણ KCC 501.88 કરોડ, સૂક્ષ્મ નાના અને મધ્યમ ઉદ્યોગો માટે 71.21 કરોડનું ધિરાણ, શિક્ષણ, મકાન, દુકાન, વાહન વ્યવહાર અન્ય માટે 71.7 કરોડનો લક્ષ્યાંક રાખવામાં આવેલું છે। આમ કુલ ધિરાણનો લક્ષ્યાંક 910.84 કરોડ રાખવામાં આવેલો છે। નર્મદા ડિસ્ટ્રિક્ટ એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ છે, તેની પ્રગતિ થાય, લોકોની સુખાકારીમાં વધારો થાય, લોકો રોજી મેળવતા થાય, એટલે બેંકોના ધિરાણ લઈ પોતાનું જીવન ઉન્નત કરે, ખેડૂતો એમની જે કમાણી છે તે ડબલ થાય તેના માટે બેંકો સતત પ્રયત્ન કરતી રહેલી છે। આ વર્ષે વિશેષ કે જે ડેરી પશુપાલન કરતા રહેલા છે, ફિશિંગ કરતા રહેલા છે, તેવા લોકોને પણ KCC 4% દરે આપવાનું છે અને તેની અંદર સ્પેશિયલ 99.43 કરોડનો લક્ષ્યાંક રાખવામાં આવેલો છે। કલેક્ટર શ્રી સાહેબે અનુરોધ કર્યો છે અને એ રીતનું એ કર્યું છે કે બેંકો આ લક્ષ્યાંકને સિદ્ધ કરે અને ચોક્કસ બેંકો એમાં સહકાર આપી અને લોકોના સહકારથી નર્મદા ડિસ્ટ્રિક્ટની પ્રગતિ થાય તેમાં બેંકોની સહભાગીતા રહેશે।